दानंदाम्बोधि स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लम्बो जन्म छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रित सकल जीवाति सुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेश रमणीय दर्शनम मंदहासरुचिराद्ननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय बधाय भक्तों ने हेती जय स्वामी नारायण सदगुरु आधारानंद स्वामी श्री हरिचरितम सागर ग्रंथनी अंदर पुरुषात्मो ने तरंग 44 एनी अंदर कथा एम लखे छे के भगवान श्रीहरि सिद्धपुर शहरनी अंदर वाचते गाजते पधार्या छे महाराजनी सवारी जोईने सिद्धपुरना लोको भगवाननी मूर्तिनी सेवा मस्त थया छे के घर काम ने भूली गया छे आखाए शहर में फरी ने पछी महाराजे सरस्वती नदी किनारा उपर तंबू नी अंदर उतारो कर्यो छे महाराज नो तंबू अति ऊंचो छे अने त्यां आगळ महाराजे रात्रि रोकाण कर्यु छे त्यांथी आगळ हवे स्वामी कथा लखे छे मुक्त मुनि उत्तम राजा ने कथा संभळावे छे पुरुषात्मु तरंग 45 श्री हरि उतारा करी के स्नान को भये तियार संत हरि जन सब ही बोलाए ते ही वार संत हरि जन सब ही बोलाए ते ही वार सरस्वती नाए जाई के विप्रतिहा आए जे ह ताको दिने दान ही होई के परम स्नेह ताको दिने दान ही होई के परम स्नेह श्री हरिये सरस्वती ने किनारे उतारो कर्यो पछी नदी में स्नान करवा तैयार थया ते समय संतोने अने हरिभक्तोने बधाने स्नान करवा माटे बोलाव्या सरस्वती नदी में जईने स्नान कर्यु त्यां जे ब्राह्मणो आव्या तेमने घना स्नेह भावथी दान आप्या जे दरबारो हता तेमनी पासे एक एक सोनामोर तीर्थना बधा ब्राह्मणोने अपावी तेथी बधा ब्राह्मणो घना राजी थया मोटू तीर्थ जाणीने राजाओए एक एक ब्राह्मण ने सीधू आप्यू विप्रोए ते सीधू भावथी लीधू ते सीधामा एक शेर घी अने एक शेर साकर आपी हती गमे एवं काचू सीधू नहीं 500 ग्राम घी 500 ग्राम साकर गणेश चौथ उभी रहे पछी ब्राह्मणों ने घी गोड़ ने भोजन बहु सारू ब्राह्मणों बहु राजी थया तीर्थने विषे जवू त्यारे श्रीजी महाराज पोताना आचरण थी आपणने एम शीखवाड़े छे के तीर्थ में जवू ने त्यारे गरीब होय ब्राह्मण होय एने कंईक देव हाव खाली हाथे ना जवू ने खाली हाथे पाछू ना आवू कंईक आपवू तीर्थोने विषे ब्राह्मणों रहता होय आपणे कहीए के माग माग करे ए लोको
એવું થાય ઘણી વખત, સમાજને અભાવ આવે, પણ એવું ના વિચારવું. એની આજીવિકા છે, તીર્થો છે, ત્યાં આગળ એ માનતા હોય, કંઈ શ્રદ્ધાળુ લોકો આવતા હોય, એને જે પ્રમાણેનો ભગવાને ગુણ આપ્યો એ આપણે આપણી શ્રદ્ધા મુજબ, આપણી શક્તિ મુજબ થોડુંક આપી આગળ હાલતા થવું. ગરીબો હોય તો તીર્થોની અંદર ગરીબોની આમ લાઈનો પડેલી હોય, ઘણા તીર્થો હોય ને આમ લાઈનમાં બેઠા હોય, વાડકા લઈને બેઠા હોય, તમે આમ મંદિરના પગથિયા ચડો ને તો મંદિરના એક સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોને છોડીને લગભગ બધે આ જોવા મળે. તો એવું જ્યાં દેખાય ત્યાં આગળ ગરીબને પણ કંઈક દેવું. કદાચ કરોડો રૂપિયાની મંદિરોની પાવતીઓ આપણે ફડાવીએ, લાખ રૂપિયાની પાવતી ફડાવતા હોય, 5,000, 10,000, 25,000ની ફડાવતા હોય, તો એમાંથી 1,000, 2,000 કદાચ એવા ગરીબો માટે વાપરી દઈએ તો ભગવાન કુરાજી થતા નથી. આપણને એવું લાગે આજના યુગ પ્રમાણે કે એનો મિસયુઝ થાય, તો ખાવાનું આપીએ, પણ ખાવાનું વ્યવસ્થિત સારું એનું પેટ ભરાય એમ આપીએ. પણ તીર્થમાં જઈએ ત્યારે આવી રીતે ત્યાં રહેતા બ્રાહ્મણો હોય, ત્યાં રહેતા ગરીબો હોય, ત્યાં આગળ કોઈને કોઈ તકલીફવાળા હોય, કારણ કે તકલીફવાળો વ્યક્તિ હોય ને, હા ખોટા માણસો પણ હોય છે, પણ ખોટાના કારણે સાચાને આપણે ક્યારેય પણ એનું માથું ઉતારી ના લેવાય. સમાજની અંદર સત્ય અને અસત્ય બંને સાથે જ રહેવાનું છે, સાધુ ને અસાધુ બંને સાથે જ હોય, ભક્ત અને અભક્ત બંને સાથે જ હોય, એમ સાચો ગરીબ અને ખોટો ગરીબ બંને સાથે જ હોય. છેતરપિંડીવાળા પણ તીર્થોમાં ફરતા હોય, પણ કોઈક સાચા પણ હોય. 5 સાચાને જમાડવાનું ફળ છે, કદાચ 5 ખોટા જમી ગયા તો હશે, પણ 5 સાચા જમશે. જો એક જ દંડે બધાને હાંકશું તો સાચો આવ્યો હશે ને તોય જશે. જેને ખોટાને પૂજ્યા હશે ને તો કોક સાચો કોક દી મળી ગયો. સિદ્ધવલ્લભ રાજા જે આવે એને સીધું દેતો, જે આવે એની પૂજા કરતો, તો એક દિવસ નીલકંઠવર્ણી આવી ગયા. પણ પહેલેથી જ જો એવા દંડે હાંકતો હોત કે આ તો બધા ખોટા છે, કોઈની પૂજા ના કરી, ઘણા નથી સમાજની અંદર એલર્જીવાળા થઈ જાય. બ્રાહ્મણની એલર્જી, મંદિરની એલર્જી, સાધુની એલર્જી, આ તો બધા ભગત ટીલા ટપકા કરી નીકળી જાય. બાકી તો કાંઈ હવે ભગતો બધા આપણે જાણીએ જ છે ને, ભગતોની એલર્જી, એટલી બધી એલર્જી આવે એની કોઈ દવા જ નહીં. અમુક એલર્જી એવી હોય એની કોઈ દવા નહીં, એમ આવી એલર્જી જેને થઈ જાય ને તો એની કોઈ દવા જ નહીં. અરે ભાઈ, તમે 4 ભાઈઓ છો તો એ ક્યાં હરખાવો છો? 4 ભાઈ એક મા બાપને ત્યાં એક મા બાપ થકી જન્મ્યા હોય તો એ બધાના સ્વભાવ હરખા હોય છે? સ્વભાવ સરખા નહીં, રુચિ સરખી નહીં, અરે એની રીતભાતે સરખી નહીં. એક ચોર થયો હોય અને એક ભગત હોય, એકને રોજ મંદિર વિના ના હાલે અને એકને રોજ હોટલ વિના ના હાલે, કેટલો પેર હોય? બે એક જ લોહીના, મા બાપ એક, એકને રોજ મંદિર જોઈએ, એકને રોજ હોટલ જોઈએ, રોજ એક સિનેમા ગૃહ જોઈએ એને, આવું એક જ મા બાપના છે. એક ચોર થાય, એક કોકને મદદરૂપ થાય. સમાજની અંદર એક મા બાપ થકી જન્મેલા પણ સમાન રુચિના અને સમાન સ્વભાવના નથી. તો આટલું મોટું ધર્મનું એક કાર્ય હોય, એની અંદર રહેલા હજારો માણસો હોય, એમાં બધાએ ખરખી રુચિના ક્યાંથી હોય? આટલો મોટો ત્યાગ આશ્રમ હોય, હજારો લાખો સાધુઓ હોય, તો એની અંદર બધાએ ખરખા ક્યાંથી હોય? 5 બાકાત કરીએ, 50 બાકાત કરીએ, 100 બાકાત કરીએ, પણ બધું જ બાકાત કરે એ પોતાની જાતને એક દિવસ બાકાત કરી દે છે. કારણ કે એના વિના ઉદ્ધાર જ નથી, એના વિના ઉદ્ધાર જ નથી. ભગવાનના સંત, ભક્ત, સાચા બ્રાહ્મણ, આ બધા વિના સમાજનો ઉદ્ધાર ક્યાં છે? આજે બ્રાહ્મણ સમાજ જ નહીં હોય તો આજે આ સમાજની અંદર બધો વિધિ વિધાન લગ્નાદિ કોણ કરાવશે? કોણ કરાવશે? મરણ પ્રસંગે કોણ વિધિ કરાવશે? લગ્ન પ્રસંગે કોણ વિધિ કરાવશે? બધું જ એની જરૂર છે. એક પણ અંગ એવું નથી આ પૃથ્વી પર કે જેની જરૂર નથી. માટે એલર્જી નહીં, થોડુંક સંશોધન કરીને ગોતીએ, પણ એલર્જી તો જે શાસ્ત્રની અંદર બતાવેલા આધ્યાત્મિક મૂલ્યોને સાચવવાવાળા જે કોઈ પરિબળ છે, ભગવાનના સંત, એની એલર્જી નહીં.
આટલો મોટો સમુદાય છે, હોઈ શકે બે પાંચમાં બગાડ હશે, થાય. આટલો મોટો સમાજ છે ત્યાં બધું થઈ શકે. શ્રીજી મહારાજ હતા ત્યારે હતું, એ પૂર્વે હતું, આજે હોય ભવિષ્યમાંય હશે. હું ઘણી વખત કહું છું કે મગજમાંથી એક ડેટા ડિલીટ કરી દેવાનો, કે આવું ના હોય. આવું ના હોય એવી જે માન્યતા છે ને એને ડિલીટ કરી દેવાની. આ પૃથ્વીલોક છે, આ મનુષ્યલોક છે, અહીં શું ના હોય બધું જ હોય. અહીં શું ના થાય બધું જ થાય, બધું જ થાય. એક મંદિર છે આપણા બહાર છે, અહીંયા અમેરિકાને છોડીને બીજા દેશમાં છે. એ મંદિરની અંદર એટલો સારો હરિભગત 20 વર્ષથી એ મંદિરના વહીવટમાં હતો, એને એક વખત ભૂલથી થયું હોય કે એનો એવો નેચર હોય, ભગવાનને ખબર હોય, પણ એને 20 કે 50ની નોટ કોઈકે આપી અને એને એ નોટ જમા ના કરી મંદિરમાં. પછીથી તપાસ કરતાં ખબર પડી કે ભાઈ એને તો આવા 20-20 કરીને ઘણા આવા જમા નથી કર્યા. કોઈ મંદિરો એમાં ભાડે હોલ અપાતો હોય, કોઈક વસ્તુઓ વેચાતી હોય, મંદિર હોય ત્યાં તો બધું હોય, તેવું કંઈક વેચાણ હોય, તો એની નોટ એને ના આપી. એવું એનું કોન્સ્ટન્ટલી 20 વર્ષ પછી 15-20 વખત એવું પ્રૂફ મળ્યું. હવે જાણી જોઈને કરવામાં આવ્યું હોય, એની મતિ એવી હોય વર્ષોથી, ભગવાનને ખબર એને ખબર, આપણને એ વાતમાં ઊંડા ઉતર્યા નથી. પણ સેવા બહુ કરે વ્યક્તિ એ મંદિરની. હવે એને જેવી ખબર પડી ત્યાંના માણસોને, તો એટલું બધું જે બીજા વ્યક્તિઓ હતા એને એને એટલો બધો વગોવી નાખ્યો. પ્લસ વગોવ્યો તો ખરો, પણ ઉપરથી જે બીજા કામ કરવાવાળા સારા માણસો હતા એને પણ એ મંદિરે ગુમાવ્યા, એ સમાજે ગુમાવ્યા, અને મંદિર આખરે તાળું મારી બંધ કરી દેવું પડ્યું. કયા કારણથી? કે એક માણસ, આટલી કમિટી 15 જણની હોય ને, એક માણસ કદાચ એની ભૂલ 20 વર્ષ પછી એને લોભ જાગ્યો, 20 વર્ષમાં ના કર્યું હોય, કર્યું, એને 20 વર્ષ સેવા કરી હતી, એને પ્રેમથી એકાંતમાં બોલાવીને, મહારાજ કે કોઈની ભૂલ હોય એકાંતમાં બોલાવીને એને કહી દેવી કે ભાઈ આ તમારી ભૂલ છે, આવું ના થવું જોઈએ, એક વખત એને ચાન્સ આપો, બીજી વખત એને ચાન્સ આપો, ત્રીજી વખત એને ચાન્સ આપો, અને ચોથી વખત એને વિદાય કરો, પ્રેમથી વિદાય કરો, તમારી આ ભૂલ છે, તમને 3 વખત ચાન્સ આપ્યો, હવે તમે આ સેવાને લાયક નથી, આમ કરીને કરવું જોઈએ. પણ એ સમાજે કર્યું શું? ઓલા એકને તો હાંક્યો, પણ એની હારે બીજા 14 જે એ આખી ઇમારતને ઊભી રાખવાવાળા હતા એ 14-14ને એક જ દંડે હાંક્યા. આખરે થયું શું? આજે એ સમાજના છોકરાઓને સાચવવાનું સ્થાન વિદેશનું મંદિર છે, સ્થાન લુપ્ત થઈ ગયું. આજે ત્યાં સાધુ જતા બંધ થઈ ગયા, ત્યાં દેવ મંદિરની અંદર આરતી થતી બંધ થઈ ગઈ. આજે એના પાછળી આખા સમાજના પોતાના દીકરા દીકરીઓનું શું? જે લોકોએ એકલી સંપ્રદાયની સત્સંગની ઓડિટો કરી છે ને, જે લોકોએ ઓડિટ જ કરી છે ને, એના છોકરાઓ જોઈ આવો જાઓ. જેને ઓડિટો કરી છે એના દીકરાઓ જોઈ આવો, અને આજે હજુ કરતા હોય એના જોઈ આવો. અને જેને કશું જ કોઈ જગ્યાએ એટલું જ વિચાર્યું, ભાઈ હોય હોય બધું હોય, આપણને કેવું મળ્યું છે, આપણને સંતોષ છે, ચાલો ભગવાન ભજો. એવા સમુદાયો, એવા હરિભક્તો, એના ઘર, એના છોકરાઓ, એના દીકરા દીકરીઓ બધું જોઈએ. બેમાં આસમાન જમીનનો ફેર, ઓલાને કાંઈ ના, પાણી પાવાવાળું કોઈ નથી, એવી દશા થાય. કારણ કે બધાની ઓડિટ, બધી જ જગ્યાએ એને એને કોઈ જગ્યાએ સારું ના દેખાયું, એવું થઈ ગયું. કારણ કે દ્રષ્ટિકોણ એવો થઈ ગયો. માટે આપણે એવો હંમેશા આપણો અભિપ્રાય રાખવો. આ તીર્થ ઉપરથી હું વાત કરું છું. ઘણી વખત આપણને તીર્થની અંદર જે એલર્જી હોય, ભગવાનના ભગત હોઈએ તોય ના, તીર્થને પ્રેમથી વંદન કરી લેવા, ત્યાં રહેલા ગરીબ બ્રાહ્મણો હોય એને પ્રેમથી આપણી શ્રદ્ધા મુજબ ને શક્તિ મુજબ દેવું. જાજુય દેવાની જરૂર નથી, આપણી શ્રદ્ધા શક્તિ મુજબ દઈએ, પણ એવું પ્રેમથી દેવું જોઈએ. અને કોઈ પણ વસ્તુને ક્યારેય પણ કોઈ નેગેટિવ પ્રક્રિયા થઈ હોય, કોઈ વ્યક્તિમાં થઈ છે, તો એ વ્યક્તિની અંદર થયેલી નેગેટિવ પ્રવૃત્તિ અને નેગેટિવ ક્રિયા એ તમામ સમાજ ઉપર ક્યારેય આરોપિત ના કરવી.
એવી જો આરોપિત કરી દે તો જીવ લુખો થઈ જાય અને કલ્યાણના માર્ગમાંથી પડી જાય. એ ચાહે કોઈ પણ સમાજમાં હોય, ભગવાન સ્વામિનારાયણને આશ્રિત હોય કે ઇતર કોઈ દેવી દેવતાનો આશ્રિત હોય, પણ કોઈ પણ જગ્યાએ જ્યારે થાય છે ત્યારે બધું ખલાસ થઈ જાય છે. એવા સમાજો ઢગલા બંધ સમાજ ખલાસ થઈ ગયા કે એક વ્યક્તિની ભૂલના કારણે આખા સમાજને વેરવિખેર કરી નાખે. એવા તત્વો 5-10 જ હોય પણ એ બધાના માઇન્ડને એવું કરે ને તે આખો સમાજ વેરવિખેર થઈ જાય. અને જ્યારે કરતા હોય ત્યારે કોઈને ખબર ના પડે, પણ પછી 15 વર્ષ પછી ખબર પડે કે ઓહો, એક માની લો કે એક ગુજરાતી સમાજ ભેગો થઈને કંઈ કામ કરતો હોય, કોઈ સનાતન ધર્મ ભેગો થઈને કાર્ય કરતો હોય, તો એ વેરવિખેર કરવાવાળા તો 5 જ હોય, હાવ લુખરસ હોય. હવે એ વેરવિખેર કરી દે ને પછી જે પાછળો જે નાનો સમાજ હોય ને એ સમાજને એના કુટુંબ પરિવારો આખા ખલાસ થઈ જાય. અને પછી 15-20-25 વર્ષ પછી ખબર પડે કે પહેલાં તો બહુ સારું હતું, આપણે આમ કરતા હતા, ને પછી આ બધું થયું, પછી બધું ખલાસ થઈ ગયું સમય જતો રહ્યો હોય ત્યારે. માટે કોઈ પણ નેગેટિવિટી તીર્થમાં દેખાય, સત્સંગમાં દેખાય, કોઈ સમાજમાં દેખાય, તો એ નેગેટિવિટી આખા સમાજની નથી હોતી, જૂજ વ્યક્તિઓની હોય છે. જૂજ વ્યક્તિઓની, કેટલીક વખત કોઈ વ્યક્તિની નથી હોતી, આપણી અણહમજનની હોય છે. નેગેટિવિટી આપણી અણહમજનની હોય છે. એ વસ્તુમાં અતિ સાવધાન થઈ આપણે મોક્ષના માર્ગે ચાલીએ તો વાંધો ના આવે. આ તીર્થ શ્રીજી મહારાજને નહોતી ખબર બ્રાહ્મણો કેવા હશે, તોય મહારાજે સોના મોરો અપાવી, બોલો, તોય અપાવી. બધાએ જેટલાને સોના મોર દીધી, મહારાજે એવું કર્યું કે આ બ્રાહ્મણ અતિ નિયમવાળો છે એટલે એને રૂપિયો દો, ઓલાનના દેશો, એવું કર્યું. લાગટ લાગટ, અમે અમદાવાદમાં ગયા તો ઓલાએ લાડવા બધાએ નાખવાની મહેનત કરી, તોય બંદૂકો રાખીને ઊભા રાખ્યા મહારાજે, પણ ખવડાવ્યા હું લાડવા દક્ષિણા દીધી. એટલે પોતાના ઈષ્ટદેવના મતને, પોતાના ઈષ્ટદેવના સ્વભાવને પણ જાણી રાખવો જોઈએ. જ્યારે શ્રીહરિ સરસ્વતી નદીમાં તીર્થ સ્નાન કરી રહ્યા ત્યારે પાછા ઉતારે આવ્યા મહારાજ, પાછા ઉતારે આવ્યા સ્નાન કરીને. સિદ્ધપુરમાં શ્રીહરિ 5 દિવસ રહ્યા. તે દેશના જે હરિભક્ત વિપ્રો હતા, તે સંતોને માટે ઘણા જ પ્રેમથી રસોઈ બનાવી દેતા હતા. અને આ બધા બ્રાહ્મણો જે હરિભગત હતા એ સંતો માટે રસોઈ બનાવતા. 5 દેશના હરિભક્તોએ એક એક દિવસ નક્કી કરીને એક એક રસોઈ કરાવી હતી. 5 દેશના હરિભક્તો ગયા હતા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, લંડન, ઇન્ડિયા, ન્યૂઝીલેન્ડ. 5 દેશના હરિભક્તો ત્યાં ગયા હતા. પહેલે દિવસે ગુજરાત, અમદાવાદ અને આસપાસના પ્રદેશના હરિભક્તોએ બધાએ ભેળા મળીને રસોઈ કરાવી. પહેલાં તો શું, ગુજરાત ને સૌરાષ્ટ્ર એ બધા દેશ થઈ જતા, એક એક દેશ, 2 નદી વચ્ચેનો એક દેશ, કાનમ દેશ, ચરોતર દેશ, સૌરાષ્ટ્ર દેશ, સોરઠ દેશ, આ દેશ દેશના, લંડન અમેરિકાના નહીં, હા એ નહીં, તમને સાચું લાગ્યું, હા એવા નહીં. પહેલે દિવસે ગુજરાત, અમદાવાદ ને આસપાસના પ્રદેશના હરિભક્તોએ બધાએ ભેળા મળીને રસોઈ કરાવી, સાકરનું સીધું અપાવ્યું, શ્રીહરિ અને સંતોને પ્રેમથી જમાડ્યા, ખૂબ જ સરસ રીતે પૂજા કરી, જેને જેવો મનોરથ હતો એને એ રીતે પૂરો કર્યો. નાનાભાઈ ભટ્ટ, જે મેવાડા વિપ્ર કરજીસન ગામમાં રહેતા હતા, તે રસોઈ બનાવવામાં મુખ્ય રહેતા. કરજીસન ગામના નાનાભાઈ ભટ્ટ જે હતા એ મુખ્ય રસોઈ બનાવવામાં હતા, મુખ્ય રસોઈયા તરીકે. મોતી ચોર કે લાડુ જેવું, લાડુ તો આવ્યું ને, આજે લાડુ આવી ગયા. મોતી ચૂર કે લાડુ જેવું પ્રથમ રસોઈ મેં બનાયે તેવું, ચરોતર કે હરિજન જે હે દુજે દિન રસોઈ દિને ઉહી, દૂજી રસોઈ જલેબી કી બનવાય, રામદાસજી તામે મુખ્ય રહાય, કાઠિયાવાડ દેશ કી જોઈ તીજી રસોઈ બનાયે સોઈ. 5 રસોઈ કરી 5 દેશના હરિભક્તોએ. એમાં પહેલી રસોઈમાં મોતીચૂર લાડુ બનાવ્યા હતા. પછી બીજે દિવસે ચરોતર વરતાલની આસપાસના હરિભક્તોએ રસોઈ દીધી. બીજી રસોઈમાં જલેબી કરી અને તેમાં ભાઈ રામદાસ
જલેબી કરી અને તેમાં ભાઈ રામદાસજી સ્વામી મુખ્ય રહ્યા હતા. પહેલે દિવસ મોતીચૂર, બીજે દિવસે જલેબી. ક્યાંય એવું આવ્યું કે સમોસાની રસોઈ હતી, ભજીયાની રસોઈ હતી, પીઝાની રસોઈ હતી, પાણીપુરીની રસોઈ હતી, દાબેલીની રસોઈ હતી? અત્યારે તો બધી આવી રસોઈઓ થઈ ગઈ. કહો દાદાના બર્થડે પર આપણે કઈ રસોઈ થઈ? પાઉંભાજી. એવું થઈ ગયું બધું. ગયો જમાનો મોતીચૂરનો, આવ્યો જમાનો દાબેલી પાઉંભાજીનો. ત્રીજી રસોઈ કાઠિયાવાડ ને ગઢપુરની આસપાસના હરિભક્તોની હતી. અને થોડા સમય પછી આમ જ થવાનું, આથી 25-25 વર્ષ પછી આ બોર્ડ ઉતરી જવાના, મોતીચૂરના રસોઈના આટલા, મોહનથાળની રસોઈ દેવી હોય તો આટલા, પછી આ જ બોર્ડ લાગવાના. કયા? હા બસ એવા. તેમાં મુખ્ય કારિયાનીના માચા ખાચર હતા. રસોઈમાં દૂધપાક ને માલપુડા કર્યા. ત્રીજે દિવસે માલપુડા ને દૂધપાક. દાદા પહોંચવા જેવું છે. હા ખરેખર આ સભામાં પહોંચવા જેવું છે. આપણે ત્રીજી રસોઈ થઈ. ચોથી રસોઈ બધા ઝાલાવાડ ને સુરેન્દ્રનગરની આસપાસના હરિભક્તોની કરી હતી. એમાં મેથાનના અજા પટેલ મુખ્ય રહ્યા હતા. મુખ્ય રહ્યા હતા એટલે એમને આગેવાન પદે, બધાએ થોડું થોડું કાઢ્યું હોય ને, કે ભાઈ જેટલું ઘટે એટલું બધુંય મારું, એ જે મુખ્ય, જેટલું ઘટે એટલું મારું, તમારે જે દેવું હોય દો. એ રસોઈ બરફી, બરફીની રસોઈ કરી હતી ચોથે દિવસે. એ જોઈને ઘનશ્યામ શ્રીહરિ રાજી થયા. અને પાંચમી રસોઈ કચ્છ ભુજની આસપાસના હરિભક્તોએ બનાવડાવી હતી. રસોઈમાં અતિશય પ્રેમભાવથી તેમણે વિવિધ પ્રકારના ઘેબર કરાવ્યા હતા. ઘેબરની રસોઈ કરાવી, એકદમ ઘીથી ભરચક. તે રસોઈમાં સુંદરજીભાઈ સુથાર અને ગંગારામ મલ મુખ્ય રહ્યા હતા, જેમને શ્રીહરિને ઘણી વાર પ્રસન્ન કર્યા હતા. અલગ અલગ દેશના હરિભક્તોએ અલગ અલગ રસોઈ આપી અને રસોઈ આપીને શ્રીજી મહારાજને રાજી કર્યા. સુખનિધિ શ્રીહરિ સરસ્વતી નદીમાં 4 દિવસ નાયા અને બિંદુ સરોવરમાં 1 વાર જઈને નાયા હતા. સંતોને અને હરિભક્તોને સાથે લઈને શ્રીહરિ અતિ ઉમંગભેર નાયા હતા. હાથી, ઘોડા, રથ, મ્યાના એ બધાને સવારીમાં લઈ ગયા હતા. વાજા વગડાવીને ગયા અને આવ્યા. આ રીતે પૂર્વાસી લોકોને બધાને દર્શન દીધા. આમ 4 દિવસ સુધી પૂરના હરિભક્તોએ ઘણા ઉત્સાહથી શ્રીહરિની પોતાને ઘેર પધરામણી કરી હતી. 5 દિવસમાં 5 રસોઈ અને 5 દિવસની અંદર 1 દિવસ સવારીમાં ગયો. 4 દિવસ રહ્યા. એ 4 દિવસમાં હરિભક્તોને ત્યાં પધરામણી પણ કરી, લોકોને દર્શન પણ આપ્યા. કેવો ઉત્સવ! 5 દિવસનો ઉત્સવ એટલો ભરચક થાય ને. આટલા હરિભક્તો અલગ અલગ દેશના આવ્યા તો રસોઈ થઈ હોય. આ વિપ્ર બ્રાહ્મણો રસોઈ જે હરિભક્ત હતા એ બનાવતા હતા. આટલા બધા હરિભક્તોને જમાડવાની રસોઈ, મહારાજ જમે, સંતોની પંક્તિ થાય, હરિભક્તોની પંક્તિ થાય, એ સિદ્ધપુરના બધા આજુબાજુના જે બ્રાહ્મણો હોય બધાને મહારાજ જમાડે પાછા. આખો 5 દિવસનો સિદ્ધપુરમાં ઉત્સવ ઉત્સવ થઈ ગયો. જે રાજભવન કહેવાય છે તેમાં હાકેમ અધિકારી રહેતા હતા. તેને શ્રીહરિની પધરામણી પોતાને ઘેર કરાવી. જો રાજભવન હતું હાકેમનું, જે હાકેમ હાથી લઈને શ્રીજી મહારાજને હામો લેવા જાય એને શ્રીજી મહારાજ એમ કે અમે તમારા રાજભવનમાં ઉતરશું, તો ઉતારો આપે કે ના આપે? આપે. જ્યારે જ્યારે શ્રીજી મહારાજ જે કોઈ ગામમાં ગયા છે ત્યારે એ ગામના રાજાઓ મહારાજને સામે લેવા માટે આવ્યા જ છે, તો પણ શ્રીજી મહારાજ પોતાનો ઉતારો ગામની બહાર તળાવના કાંઠે, ક્યાં તંબુમાં, ક્યાં ઝાડ નીચે રહેતા. કેટલી સાદગી શ્રીજી મહારાજના જીવનમાં હતી, કેટલી સાદગી! આટલી મોટી પ્રતિભા છે એની. એક ભગવાન પણ ભૂલી જઈએ આપણે કે એ સર્વ અવતારના અવતારી છે, સર્વોપરી છે, પરબ્રહ્મ છે, એ વાતને એકવાર બાજુ પર મૂકી દઈએ. આ લોકની દ્રષ્ટિએ જે શ્રીજી મહારાજની પ્રતિભા એક મનુષ્ય આકારે પૃથ્વી પર હતાને જો જોવામાં આવે, એની સામે જે શ્રીજી મહારાજનો ઐશ્વર્યનો પ્રભાવ, કે ગોપાળન સ્વામી જેવા જે એક મુસલમાનને પણ મોટા પેગંબર જેવા દેખાય એવા ગોપાળન સ્વામી,
वैष्णव ने जेनी अंदर पोताना जगन्नाथ ने श्रीकृष्ण की भावना थाय एवा गोपाळानंद स्वामी ये श्रीजी महाराज आगळ हाव बाळक जेवा रहता होय एवा मोटा श्रीजी महाराज ए एक गामडा में जाए कि मोटा शहर में जाए त्यानो मोटो राजा होय हामे आवे तो एनु राजभवन होय एमां ना उतरे अने उतारो तळावना कांठे ज्यां हरिभक्तो उतर्या होय ज्यां साधु उतर्या होय एनी भेगा श्रीजी महाराजनो तंबू नखाय ये श्रीजी महाराजनी सादगी विचारीए। श्रीजी महाराजे कई व्यवस्था भोगवी आ पृथ्वी पर? कोई व्यवस्थाओ भोगवी नथी। श्रीजी महाराजे कोई सुख आ पृथ्वी पर भोगव्यू नथी। ये तो आजे मेवा मिठाई ना आपणे ढगला करीए पण महाराज मनुष्य आकारे हता ने बहु सादू जीवन, बहु सादू जीवन। श्रीजी महाराजना जीवनों जो अभ्यास करवामां आवे तो अति सादगीवाळो, अति एटले एटली सादगी के ए सादगी ने आपणे कल्पना पण ना करी शकीए। श्रीजी महाराजनी प्रतिभा सामे आपणे श्रीजी महाराजनी सादगीनी कल्पना पण ना करी शकीए एटलू श्रीजी महाराजनुं सादू ने सिम्पल ने सरळ जीवन एवं महाराज जीवे, एवं जीवे। बाकी तो प्रसादीना श्रीजी महाराजना आटला बधा वस्त्रों मळे छे, श्रीजी महाराजना चरणारविंद प्रसादीना मळे छे, श्रीजी महाराजनुं दातन प्रसादीनुं मळे छे, श्रीजी महाराजना भात जमेला होय प्रसादीना मळे, श्रीजी महाराजना सोनाना दागीना केम नथी मळता? आटला बधा पहेरायेला ग्या क्यां? सोनाना दागीनाओ आटला बधा लोकोए पहेराव्या ए बधा ग्या क्यां? कारण के महाराजनो एटलो सादगीवाळो स्वभाव हतो ने के रजवाड़ी कंई कोई पहेरावे ने कंई दे ने एटले सीधुं ज ब्राह्मण ने अर्पण ज करे, કોઈ ગરીબ દેખાયો નથી અને મહારાજે કાઢીને દીધું નથી, કડા આપી દે, મોટા મોટા તોડા આપી દે, મોટા મોટા હાર હોય સોનાના આપી દે, પ્રસાદીનું સોનાની વસ્તુ પ્રસાદીની એ જે દેવોને પધરાવે ને એ સમયની હોય ને એ જ છે। બાકી લાગડ શ્રીજી મહારાજને બધું શરણમાં આવતું પણ કશું મળે નહીં, બહુ સાદગીવાળા, બહુ સાદગી। જાજુ તો શ્વેતાંબર શ્રીજી ધાર તારે, જાજુ તો મારા શ્વેત વસ્ત્રો જ પહેરતા, ક્યારેક જરકશિયા કોઈ વાર, બાકી જાજા એવા વસ્ત્રો પહેરતા હરિભગતને રાજી કરવા માટે। બાકી મહારાજનો સ્વભાવ આવો જ હતો, આવો જ હતો। અને આજે મહારાજ આ બધું ગ્રહણ કરવા લાગ્યા એ આપણી ઉપર બહુ મોટી મહારાજની દયા છે। બાકી મહારાજનો તો ત્યાગને વૈરાગનો ઈશક, મહારાજ કે અમારે ત્યાગને વૈરાગનો ઈશક, અને રૂપિયાને ધન સંપત્તિવાળા મોટા માણસ હોય ને એને રૂપિયાનો સત્તાનો ઈશક કોઈ કોઈને નમી દે એમ નથી। મહારાજ કે કોઈ કોઈને નમી દે એમ છે જ નહીં, એવું છે, અમારે આવો ઈશક છે। હાકેમ અધિકારી હતો એને પોતાની ઘેર મહારાજની પધરામણી કરાવી, કેસરયુક્ત ચંદન ને બીજા પૂજાના ઉપચારો પૂજા કરવા માટે અપાર લાવ્યા, વેદાદિ શાસ્ત્રોમાં જે વિધિ કયો તેને અનુસાર ધૂપ દીપાદિ કર્યા, તે સમયે નૈવેદ્ય અર્પણ કર્યું, અનેક પ્રકારના વસ્ત્રોને આભૂષણો લાવ્યા। જો હાકેમ લાવ્યો વસ્ત્રોને આભૂષણો કેટલા હોય, તે બધું શ્રી હરિવરને સમર્પણ કર્યું, શ્રીહરિના અંગો ઉપર કેસર ચંદન ચર્ચુને ઉમંગથી ફૂલહાર પહેરાવ્યા, બાજુબંધ તોરા ગુજપન ધરાવ્યા, ઝરિયાની દુસાલો ઓઢાડ્યો, એક સોનેરી મોટું સિંહાસન હતું એના ઉપર શ્રીહરિને બેસાડ્યા, કપૂર કિલે કર આરતી ઉતારી, સબ અવતાર જાને અવતારી, સ્તુતિ કિને કર જુગ હે જો રે, સ્તુતિ કિને કર જુગ હે જો રે, તુમ બડે મતી હમારી થોરી, તુમ બડે મતી હમારી હી થોરી, એક કી એક મતી રહે સદાઈ, તુમસે અધિક ઓર કો ન મનાઈ, સામર્થ દેખા વો ન દેખાવો, સામર્થ દેખા વો ન દેખાવો, તુમ વિન મન ઓર કરે ન ઠેરાવો, તુમ વિન મન ઓર કરે ન ઠેરાવો। કપૂરની આરતી હાકેમે કરી, પછી સર્વ અવતારોના અવતારી જાનીને બંને હાથ જોડીને સ્તુતિ કરી। હાકેમ છે ને એ પૂર્વનો જબ્રો બળિયો મુમુક્ષુ છે, આગલા તરંગની અંદર પણ હાકેમ જ્યારે શ્રીજી મહારાજને સિદ્ધપુરના પાદરમાં સૌથી પહેલાં મળ્યા છે ત્યારે હાકેમે જે શ્રીજી મહારાજની સ્તુતિ કરી છે થોડીક એની સ્તુતિની અંદર થોડીક ભેળસેળ જેવું છે, પણ
એ સ્તુતિની અંદર પણ શ્રીજી મહારાજને એ સર્વ અવતારો કરતાં તમારું સામર્થ્ય અધિક જોયું છે, આ વાતને વારે વારે રિપીટેશન કરે છે. એ હાકેમને કોઈ પણ રીતે હૃદયમાં એટલું પાકું થઈ ગયેલું છે કે પૂર્વે જેટલા અવતારો થયા છે એના કરતાં આ બહુ બળિયા છે, આટલું નક્કી થઈ ગયું છે. એટલે એને સ્તુતિ કેવી કરી? સર્વ અવતારોના અવતારી જાણીને બંને જ જોડીને સ્તુતિ કરી. શું કહે છે? આપ તો ખૂબ મોટા છો અને અમારી બુદ્ધિ થોડી છે. ક્યાં અમે ક્યાં આપ જીવન જાણું છું, કીડી કુંજરનો મેળાપ જીવન જાણો છો. ક્યાં અમે ને ક્યાં તમે જીવન જાણો છો, તે તો કૃપા કરી છે તમે જીવન જાણો છો, તે તો કૃપા કરી છે તમે જીવન જાણો છો. હે મહારાજ, તમે બહુ મોટા અને અમારી બુદ્ધિ બહુ થોડી. અમે તમને સમજી શકીએ ને અમે તમને વિચારી શકીએ ને અમે તમને પામી શકીએ ને અમે તમને મળવા માટેના વિચારો કરીએ તો અમારી બાળક બુદ્ધિ છે, બાળક બુદ્ધિ. મહારાજને સ્તુતિ કરતાં કરતાં હાકેમ કહે છે, હે મહારાજ, તમે એવડા મોટા છો અને હું, મારી મતિ બહુ થોડી છે અને વાસ્તવિક જીવની મતિ બહુ થોડી છે. જીવ કાંઈ ભગવાનને મળી શકે એ તો વિચારને સંકલ્પ કરે છે. એ જીવ થોડુંક આપણે બધાય વિચારીએ કે આપણે એક આ અમેરિકાના પ્રેસિડેન્ટને મળવું હોય તો, આપણે મળવું હોય તો સંકલ્પ એ કરી શકાય? કરી જ ના શકાય, સંકલ્પ જ નહીં મળી શકાય એમ. હવે અહીંનો પ્રેસિડેન્ટ હોય કે કોઈ બીજા દેશના કોઈ મોટા વડાપ્રધાન હોય, 4 વર્ષ કે 5 વર્ષ એની સત્તા પર રહેવાવાળા હોય, એને મળવું હોય તો પણ આપણને 100% આપણા જીવમાં હા પડી જાય છે કે હું મળી શકવાનો નથી, હું મળી શકવાનો નથી. આ લોકના એક રાજા કે પ્રધાનને પણ 5 વર્ષની અંદર નથી મળી શકાતું. જેની સત્તા 4, 5, 10 વર્ષની હોય છે એને પણ નથી મળી શકાતું એવી 100% હૃદયમાં હા પડી જાય છે તો પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણને, અનંત ઈશ્વરો નથી મળી શક્યા, એને આપણે મળવું છે. એને આપણે મળ્યા છીએ, કલ્પના તો કરો. આપણી બુદ્ધિ થોડી અને આવડા મોટા મહારાજ આપણને મળ્યા. આપણે મળવું છે કહેતા આપણને મહારાજ મળ્યા છે, પણ આપણે મહારાજ મળ્યા છે આપણને, પણ આપણે મહારાજને મળ્યા છે? આ કરવાનું છે. મહારાજ આપણને મળ્યા, મહારાજ કોઈ મહારાજ મળ્યા કેવી રીતે મળ્યા? મહારાજે પોતાનું સર્વસ્વ આપણને દઈ દીધું. જો આપણું પ્રારબ્ધ એનું ઓપરેશન કરી નાખ્યું, અન્ન વસ્ત્ર બધું જ મારા માથે, આના માથે કાંઈ નહીં. અંતકાળ આવે કરોડો વિછીની વેદના મારા માથે, આના માથે કાંઈ નહીં. એ મળ્યા છે એટલે એને મળતાની સાથે આટલું ડિલીટ કરી નાખ્યું. આગલા જન્મોના કર્મો ડિલીટ, આ જન્મનું પ્રારબ્ધ ડિલીટ, આ જન્મનું નસીબ જે રચ્યું હતું તો કે ડિલીટ. સોળીનું દુઃખ હોય તો કાંટે મટે, રામ પતર આવવાનું હોય તો મને આવે એ સુખીઓ થાય. એટલે આ વખતનું નસીબ હતું એની પર ડસ્ટર મારી દીધું એમને, મળ્યા એટલે. પછીથી કે મૃત્યુ સમય આવે ત્યારે વેદના થવાની હોય તો મને, એને નહીં. એટલે આપણને નહીં, ટૂંકમાં મળ્યા. ઓકે, હવે આને ઠેક મારા ધામ સુધી પહોંચે એવા શાસ્ત્રો લો આ ઢગલા બંધ દીધા, સંપ્રદાય આ તમને સ્થાપીને દીધો, સદગુરુ લે તને સામેથી દીધા, સાધુઓ આ તને સામેથી દીધા, રોજ તારે હવાર હાંજ બપોર કથા સાંભળવી એટલી કથાઓ દીધી. આ બધું શ્રીજી મહારાજ મળ્યાને એટલે આપણને મળ્યું, એટલે મળ્યું છે. રાજા મળે અને રાજા ધારે કે મારે આને પ્રધાન બનાવી દેવો છે, તો રાજા મળે અને હાવ ભિખારી વ્યક્તિ હોય એને પોતાનો પ્રધાન બનાવે એટલે પ્રધાનને રાજમહેલ મળી જાય, એના દાસદાસીઓ મળી જાય, એના હિંચકવા માટેના હિંડોળા મળી જાય, મેવા મીઠાઈ જમવાના મળી જાય, એને રથ પાલખ્યો બેસવાની મળી જાય. જેવો પ્રધાન થયો, રાજા મળ્યા એટલે રાજાએ બધું જ એને આપ્યું, એ રાજા મળ્યા કહેવાય. પણ ઓલો પ્રધાન એના માઇન્ડને સેટ જ ના કરે કે હું પ્રધાન થયો છું અને આવા રાજાની મારી પર દયા છે, હવે મારે મારી રીત સુધારવી જોઈએ. તો પ્રધાન હજુ રાજાને નથી મળ્યો,
રાજા પ્રધાનને મળી ગયો, ઓલાને મળી ગયો એટલે પ્રધાન થઈ ગયો, પણ હજુ ઓલાની બુદ્ધિ જ્યાં સુધી ટૂંકી છે ત્યાં સુધી રાજાને નથી મળ્યો. જે ભિખારણનું દ્રષ્ટાંત સંતો આપે છે કે પેલું ભિખારણને રાજાએ રાણી બનાવી, રાજા મળ્યા એટલે રાણી થઈ ગઈ, પણ એ ભિખારણ હજુ રાજાને નહોતી મળી. રાજા એને મળ્યા હતા પણ ભિખારણ હજુ રાજાને નહોતી મળી ને, એટલે દુબળી થતી હતી. પછી પેલા પ્રધાને કીધું ને કે દાંતણ મૂક્યું ગોખલામાં, ને પછી બટકું રોટલો મૂક્યો, ને કે લેજે ભાઈ દાંતણને, દેજે ભાઈ રોટલો, તે ઊભી ઊભી ખાય ત્યારે જાડી થઈ. કારણ કે એ ભિખારણ એને પોતાનો સ્વભાવ, પોતાના માઇન્ડ, પોતાની મતિ એમાં જો ભિખારણ વેળા જતા, રાજા મળવા છતાં પણ એના ભિખારણ વેળા ન ગયા, એ રાજાને નહોતી મળી, એટલે ભિખારણની ભિખારણ રહી. એમ પુરુષોત્તમ નારાયણ આપણને મળ્યા જ છે. નિષ્કુળન સ્વામીએ કીધું, એવા મોટા છો મહારાજ જીવન જાણું છું, મળ્યા છો મને આજ જીવન જાણું છું, મળ્યા જ છે. પણ હવે ક્વેશ્ચન એક છે, એ તો આપણને મળ્યા, પણ આપણે એને મળ્યા? એ આપણને મળ્યા, એને પોતાનું સર્વસ્વ ઠાલવી દીધું, પોતાનું હૃદય ઠાલવી દીધું, પોતાનો અભિપ્રાય ઠાલવી દીધો, પોતાની રુચિ ઠાલવી દીધી, આપણે આગળ ઓપન થઈ ગયા. જે છુપાઈને રહેવાવાળા છે પુરુષોત્તમ નારાયણ ઓપન થઈ ગયા, હું સર્વ અવતાર ન ઉતારી સર્વોપરી, અંતકાળે આજ સુધી કોઈ લેવા નથી આવ્યું, હું લેવા આવું, તમારી આ લોકની તમામ જવાબદારી હું માથે લઉં, સોંપાઈ જાઉ મને, ભજવા માંડો મને, તમને અંતકાળે લેવા આવું, આટલા ઓપન થઈ ગયા. આજ સુધી આ પૃથ્વી પર કોઈ નથી આવ્યો, નથી આવ્યા ને આવશું ક્યાંથી, પહેલી જ વખત આવ્યા છે, આટલા ઓપન થઈ ગયા આપણી વચ્ચે પુરુષોત્તમ નારાયણ. ઓપન થવા માટે એ ઓપન થાય એવું તો એમને તો કર્યું, પણ પોતાના સંતો ભક્તો દ્વારા એવા શાસ્ત્રો રચાવ્યા, એવા મોટા મુક્તોને આજ મોકલીને આપણા આત્માને જગાડે છે. હજુ આટલા મળ્યા પણ તોય જીવના પેલા છે ને એવા પડી ગયા છે ને, એટલે જીવ પાછો કેવો ગાફલનો ગાફલ. એટલે અહીંયા આગળ હાકેમ કહે છે, પ્રભુ તમે બહુ મોટા છો પણ મારી મતિ બહુ થોડી છે, મતિ થોડી છે ને આપ બહુ મોટા છો, હું તમને સમજી ન શકું. મારા મનમાં આપના મહારાજ મને આપના સ્વરૂપમાં કાયમ એક સરખી મતિને સમજણ રહે, મારા મનમાં આપના કરતાં કોઈ અન્ય અધિક ન મનાય, આપ કોઈ સામર્થ્ય બતાવો કે ન બતાવો, પણ મારું મન આપના સિવાય બીજા કોઈમાં ઈષ્ટદેવનો નિશ્ચય ન કરે, આપણી પાસેથી કાંઈ સામર્થ્ય મેળવીને કેટલાક લોકો ભગવાન થઈ બેસે છે, પણ મને તેવા ભગવાનની સદા અરુચિ રહે છે. હાકેમ કહે છે, તમારી પાસેથી બધાય, હાકેમને કેટલું જ્ઞાન છે કે સ્વામિનારાયણ ભગવાનનું આપેલું બધા ભોગવે છે, પણ શ્રીજી મહારાજ છે એ કોઈનું આપેલું ભોગવતા નથી, એ તો સ્વયં સ્વામી છે, આટલું એને જ્ઞાન છે. એ કહે છે મને તમારા સિવાય કંઈ પ્રતીતિ ના આવે. ભગવાન શ્રીહરિની અંદર આટલો નિશ્ચિતો પાકો ભગવાનના ભક્તને હોવો જ જોઈએ કે ક્યાંય પ્રતીતિ ના આવે, દુઃખમાં કે સુખમાં. બોલો, હાલોલના કંજરીના શેઠ લક્ષ્મીદાસ હતા, બીમાર પડ્યા. કેવા હતા, કેવી પ્રતીતિ જોઈએ, બીમાર પડ્યા, મંદવાડ થયો, શરીર કોઈ રીતે હાલે નહીં, હવે બસ એવું જ છે કે પ્રાણ છૂટવાના જ છે. નરનારાયણ દેવ તેડવા આવ્યા. આ શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરની અંદર આ કથા છે, ભૂમાનંદ સ્વામીનો છે. નરનારાયણ દેવ તેડવા આવ્યા એટલે શેઠ કે તમે મને ક્યાં લઈ જશો, અંધકાળ જ છે, આવે તો ક્યાં લઈ જશો? નરનારાયણ દેવ કે બદ્રિકા આશ્રમમાં. શેઠ કે ના ના, મેં તો ભગવાન સ્વામિનારાયણને યથાર્થ ઓળખ્યા, સર્વોપરી છે, સર્વ અવતારના અવતારી છે, એમની આજ્ઞા પાડી છે, માટે સ્વામિનારાયણ તેડવા આવશે તો હું જઈશ, બાકી મારે તમારી સાથે બદ્રિકા આશ્રમમાં આવવું નથી. નરનારાયણ દેવ અદૃશ્ય થઈ ગયા. બીજો દિવસ થયો, દેહમાં અતિ પીડા છે, દેહ છૂટે એની શેઠ વાટ જોવે છે. બીજે દિવસે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા. ચાલો તૈયાર થઈ જાઓ શેઠ, બહુ તમારી પર રાજી થયા, તમે બહુ સારી ભક્તિ કરી, ક્યાં લઈ જશો? ગોલોકધામમાં. ગોલોકને મારે શું કરવું છે? ગોલોકને મારે શું કરવું છે? હું અહીં પણ અહીંથી નહીં આવો તો આમાં બહુ દુઃખ છે, રીબાશો, એના કરતાં દેહમાં કેટલી પીડા થાય છે. ત્યારે એ હાલોલના કંજરીના એ લક્ષ્મીદાસ શેઠ એ કહે છે કે મને દેહમાં ગમે એટલી પીડા થાય,
પણ સ્વામિનારાયણ સિવાય હું કોઈની સાથે નહીં જઉં, કોઈની સાથે નહીં જઉં. અવતારો આવ્યા તો પણ એમાં પ્રતીતિ ના થઈ, અવતારોએ પોતાનું ધામ આપવાનું નક્કી કર્યું તો પણ એ ધામની અંદર જેની રુચિ ન જાગી. મહારાજ પંચાળાના પહેલામાં કે ઠેક અક્ષરધામમાં પહોંચવું છે, કોઈ ઓરા ધામમાં રોકાવું નથી, ઠેક અક્ષરધામમાં પગવું છે. એક જ સંકલ્પ, ઠેક અક્ષરધામમાં પગવું છે, બીજે કોઈ ઓરા ધામમાં રોકાવું નથી. ઠેક પગવું હોય ને એને ઠેક જે છે, ઠેકથી જે અહીં આવ્યા છે એવા પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામી નારાયણ સિવાય બીજે પ્રતીતિ ના જોઈએ. વંદન બધાને કરીએ. આજે જો આ ગણેશ ચોથ છે, આપણે ગણપતિજીનું પ્રેમથી પૂજન કર્યું, આરતી કરી, વંદન કર્યા, નૈવેદ્ય ધરાવ્યો, બધું જ કર્યું. આપણે પ્રાર્થના પણ કરી ગણપતિજીને, પણ પ્રાર્થના શું કરી કે આજે ગણેશ ચોથના દિવસે તમારું પૂજન કરીને અમે એ જ માગીએ છીએ કે ઇષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને વિશે અચળ પ્રીતિ થાય, અચળ ઉપાસના થાય, અચળ આજ્ઞા પડાય અને અમારા કલ્યાણના માર્ગમાં આવતા વિઘ્નો ટળે એમાં આપ મદદરૂપ થજો. પૂજન અર્ચન વંદન બધાનું થાય, ઉપાસનાની વાત આવે, સોંપાવાની વાત આવે, જ્યારે કંઈક કરી છૂટવાની વાત આવે ત્યારે એક જ સ્વરૂપ ભગવાન સ્વામિનારાયણ જ આપણા હૃદયમાં હોય, આપણા શ્વાસમાં ભગવાન સ્વામિનારાયણ જ હોય. આટલું પાકો એકડો સુખ અથવા દુઃખમાં જેને થઈ ગયો, સુખ દુઃખ આવે સર્વે ભેડું તેમાં રાખજો સ્થિર મતી, જાળવીશ મારા જનને વળી કરીશ જતન યતિ. સુખ દુઃખ આવે સર્વે ભેડું તેમાં રાખજો સ્થિર મતી. એક જ મતી, સ્વામિનારાયણ સિવાય બીજો કોઈ ભગવાન નથી, કાર્યનીનું બીજું બધાય એનું આપેલું ભોગવે છે, એ કોઈનું આપેલું ભોગવતા નથી. જેની જેની પાસે જે કઈ સામર્થ્ય છે, ઐશ્વર્ય છે, પ્રતાપ છે, બધોય ભગવાન શ્રીહરિનો આપેલો છે. ભગવાન શ્રીહરિ પાસે સ્વયંભૂ છે, એને કોઈ આપેલું નથી. એક મતી, મને સુખ અને દુઃખને આપવાવાળા મારા મહારાજ જ છે, એનો આપેલો તમામ પ્રસાદ મને મંજૂર છે, એની આપેલી સ્તુતિ નિંદા મને મંજૂર છે, એનો આપેલો હાથી કે ગધેડું મને મંજૂર છે, એનું આપેલું જેલખાનું કે સિંહાસન બંને મને મંજૂર છે. મારા જીવનની એક પણ ઘટના, એક મિનિટની ઘટના પણ જે મારો સ્વામી છે એની ઈચ્છા વિના પાંદડું નથી હલતું, મારા જીવનની ઘટનાનો કરનારો બીજો હોય કોણ? જે કાંઈ ઘટના ઘટી હતી, જે કાંઈ ઘટના ઘટે છે, જે કાંઈ ઘટના ઘટશે, જે કાંઈ આ શરીર ઉપર પૂર્વે થયું છે, આજે કાંઈક થતું હશે, ભવિષ્યમાં થશે, એ બધું જ મને મળે એવા જે મહારાજની ઈચ્છાથી થાય છે. મારા જીવનમાં બનતી તમામ ઘટનાઓના સાક્ષી શ્રીજી મહારાજ છે, એ મને જે ફળ આપતા હશે, જેમ કરતા હશે એમાં મારું હિત જ હોય, કારણ કે મારો સ્વામી દયાળુ છે. આવી જેને શ્રીજી મહારાજમાં નિષ્ઠા, સુખ દુઃખ આવે સર્વે ભેડું તેમાં રાખજો સ્થિર મતી, જાળવીશ મારા જનને વળી કરીશ જતન યતિ. એમ કરતા જો પંડ પડશે, કદાચ મહારાજ કે હું જાળવતો હોઉં તમને, બહુ જાળવું, બહુ જાળવું, પણ તમારું શરીરનો અવધિ આવી ગયો હોય તો હું જાળવું તો પણ તમારું શરીર આવે પડવાનું જ છે, આ તો ક્ષણભંગુર શરીર છે. હું તમને જાળવીશ, તમે કોમામાં હશો તોય જાળવીશ, તમને ગમે એટલી પીડા દેહમાં થઈ હશે તોય જાળવીશ, તમે પર્વત ઉપરથી પડી ગયા હશો તોય શ્રીજી મહારાજ કે હું તમને જાળવીશ, તમારું શરીર 90% બળી ગયું હશે તો પણ હું તમને જાળવીશ, તમારી ઉપર કોઈ હથિયારોનો ઘા કર્યો હશે, તમને ગોળીએ વિંધી નાખ્યા હશે તોય શ્રીજી મહારાજ કે હું તમને જાળવીશ. પણ દેહની એક અવસ્થા છે, દેહનો એક અંત છે, એ કદાચ આવી જાય તો પણ તમારી મતિ એક રાખજો, મારો મહારાજ જે કરશે બરાબર કરશે. મહારાજ આટલી શરત આપણી જોડે રાખે છે. બાકી તમારા દોષ, તમારા સ્વભાવ, તમારા વિકારો, તમારી પ્રકૃતિ, શ્રીજી મહારાજ કે કાંઈ મારી નજરમાં નથી, હું તો એટલું જ જોઉં છું તમારી મતિ મારા પ્રત્યેની કેવી છે. મહારાજની શરત કલ્યાણના માર્ગમાં એક જ છે, મારા પ્રત્યેની મતિ તમારી કેવી છે. આવું મહારાજનું છે કે મહારાજ પ્રત્યેની આપણી મતિ કેવી છે, મહારાજ આટલું જ જોવે છે, બીજું કોઈ કેલ્ક્યુલેશન નહીં. બધું જ
બાકી બધાના છે ને એક માર્કની અંદર બાકી બધું સમાઈ જાય છે, અને 99 માર્કની અંદર ભગવાન પ્રત્યેની મતિ કામ કરે છે. 99% શ્રીજી મહારાજ પ્રત્યેની મતિ, અને 1%ની અંદર આપણને જે બધું આકરું લાગે ને બધું 1%માં છે, બાકી 99% સ્વરૂપ નિષ્ઠાના છે. શ્રીજી મહારાજે કહ્યું નિષ્કામ નિર્લોભ નિસ્વાદ નિર્મળ ને નિસ્નેહ, આ 5 વર્તમાન સાધુના છે. ટૂંકમાં એ 5 વર્તમાન દ્વારા મહારાજ કહે છે, કદાચ આ 5 વર્તમાનમાં શ્રીજી મહારાજ કે નિષ્કામ નિર્લોભ નિસ્વાદ નિસ્નેહ નિર્માણ એમાં કદાચ કસર રહેશે તો ચાલશે, પણ સ્વરૂપ નિષ્ઠાની કસર તો કોઈ રીતે નહીં ચાલે. ગરડા મધ્યનું 13મું શ્રીજી મહારાજે સ્વરૂપ નિષ્ઠા પર આટલું વજન મૂક્યું છે. માટે મતિ છે ને એને બહુ ચોખ્ખી રાખવાની. આપણો આત્મા કેટલો ચોખ્ખો થયો છે, આપણી ઉપર કેટલા બીજા આવરણો ચડી ગયા છે નો પ્રોબ્લેમ, પણ મતિને એક મતિ રાખવાની. એક મતિ રાખવાનો ઉપાય શું? એક મતિ રાખવાનો ઉપાય એક જ છે, જેની એવી એક મતિ થઈ ગઈ છે એવા જે ગુરુજી જેવા મોટા પુરુષો, એ મોટા પુરુષની ભેગા જીવને જળવો. અંત્ય પ્રકરણનું 7મું વચનામૃત, એવા મોટા પુરુષ ભેગા જીવને જળવો. જળવો શબ્દ છે, જોડવો નહીં, જળવો. જડાયેલું હોય ને એ છૂટું ના પડે, જોડાયેલું હોય ને એ છૂટું પડે ક્યારેક, પણ જડાઈ ગયું. વજ્રની પૃથ્વી હોય અને વજ્રની ખીલી હોય, એ વજ્રની પૃથ્વી વજ્રની ખીલી જેમ ચોડી હોય પૃથ્વીમાં, એમ ભગવાનના મોટા સાધુમાં જીવને જડી દેવો. આજ્ઞાને ઉપાસનાવાળા જે ભગવાનના સંત એમાં જીવને જડી દેવો. અંત્યનું 38મું ઉપાસનાનું વચનામૃત, એની અંદર શ્રીજી મહારાજ અંતમાં એ જ વાત કરે. માટે જે જડી દે એની એક મતિ રહે, બાકી દેશકાળે મતિ બધાની ફરી જાય, મારી તમારી બધાની ફરી જાય, પણ મોટા પુરુષ ભેગા જો આપણો જીવ જડાયેલો હોય ને તો આપણી મતિને એ હરખી રાખે, એક મતિ રાખે. મોટા પુરુષમાં એક મતિ રાખવાનો આપણા હાથમાં છે, એવા સંતો ભક્તોનો સંગ કરીને મોટામાં એક મતિ રાખવી. મોટામાં એક મતિ રહે એટલે મોટા પુરુષોત્તમ નારાયણમાં એક મતિ રખાવે. ગુણાદિતાનંદ સ્વામીએ કીધેલી આ વાત છે કે ભગવાનના મોટા સાધુ તો ભગવાનમાં રહેતા હોય, એમાં આપણે રહીએ એટલે એના દ્વારા ભગવાનમાં રહેવાય, બાકી એક મતિ રહે નહીં. રોજ કથા વાર્તાનો અંગ ના હોય, સાધુનો સમાગમ ના હોય તો એક મતિ ના રહે. ભલે સાધુના આશીર્વાદથી સુખિયા થયેલા હોય ને તો એક મતિ નથી હોતી. તમે વિચરણની અંદર અમારી સાથે આવો ફરવા તો ખબર પડે કે ઓહો કેટલું, કેવા મોટાને મળેલા હોય પણ એક મતિ ના રહે. કેટલાય વિધિ ને કેટલું આ ને કેટલું આ, થોડુંક દુઃખ આવે ને આનો વિધિ કરો ને આના માદડિયા કરો ને આના દોરા બાંધો. કોને મળેલા જ તમે? તો કે અમે આ સાધુના દર્શન કર્યા છે, એ સાધુના આશીર્વાદથી વિદેશમાં છીએ. એ જે સાધુનું નામ બોલે ને, એવા સાધુનું નામ બોલે ને કે આવા સાધુના દર્શન કરે એના આશીર્વાદથી આ વિદેશમાં સુખિયા છીએ, એનું નામ બોલે ને અને પછી ઓલું જે કરતો હોય એ મળે ને, તો ઓલા સાધુ છે ને એની લાજ લે એવું કામ કરતો હોય. ઓલા સાધુ સ્વામિનારાયણ સિવાય ક્યાંય પ્રતીતિવાળા ના હોય, એવા મોટા સત્પુરુષ હોય, એના આશીર્વાદથી એ ગમે તે સુખિયા થયા હોય, પછી એને ક્યારેક દેશકાળને પત્તું ફર્યું, થોડુંક દુઃખ આવ્યું, આ વિધિને આ વિધિને ઓલા ભૈરવને ઓલા જપને આવું કરાવવાવાળા આજે ઘણા બધા છે. મતિ ફરી જાય. સાધુના સમાગમ વિના ગુણાતીતાનંદ છે કોઈ ધામને પામ્યો એવો ડીઠો જ નથી. બહુ સાચી વાત છે, બહુ જ સાચી વાત છે. કેવા મોટા સત્પુરુષ! મારે અહીંથી નામના ઉલ્લેખ એટલે નથી કરવા કે હું એવા મોટા સત્પુરુષોના નામ બોલું અને પાછળ બીજી ઘટના કહું ને તો મારી જીભ લાજે છે કહેતા, કે આવા સત્પુરુષને મળેલા હતા, આવા સત્પુરુષના આશીર્વાદથી સુખિયા થયા, એના ઘરમાં નાગદેવતાની વિધિઓ, એના ઘરની અંદર શનિદેવતાની વિધિઓ, એના ઘરની અંદર બીજા પ્રપંચો, આવું થાય છે. મતિ ફરી જાય છે દુઃખ આવે ત્યારે, કારણ કે એવા મોટાને સેવ્યા નથી. મોટાને મળેલો હોય પણ મોટાને સેવેલા ના હોય ને તો મોટાના ગુણ ક્યારેય આવતા નથી. મોટાને મળવાથી કામ નથી પતતું, મોટાને સેવવાથી કામ પતે છે. ઈંડું મુકાઈ જાય, ઈંડું મુકાઈ ગયું એટલે બચ્ચું ના થઈ જાય. ઈંડાને સેવે પછી ગમે તે રીતે સેવે, ઉપર બેસીને સેવે, વૃત્તિથી સેવે, દ્રષ્ટિથી સેવે,
પણ સેવવું તો પડે જ, સેવાયા વિનાનું ઈંડું ક્યારેય બચ્ચાને જન્મ નથી આપી શકતું, એવી રીતે સદગુરુને સેવાયા વિનાનો મુમુક્ષુ ક્યારેય પુરુષોત્તમ નારાયણમાં અચળ મતિ નથી રાખી શકતો, ગમે એટલો બળિયો હોય તોય ના રાખી શકે, ના રાખી શકે, સદગુરુને સેવવા જ પડે, સેવવા જ પડે તો જ એની મતિ રહે. એવી એક મતિ હાકેમ સાહેબની છે, જબરજસ્ત માગ્યું એમને, એક મતિ તમારી રે. અહીંયા આગળ કંજરીના શેઠ લક્ષ્મીદાસની હું વાત કરતો તો એને મતિ ના ફરી, ગોલોકવાસી આવ્યા તોય ના ફરી, અને ત્યારે શ્રીકૃષ્ણ નારાયણ અદૃશ્ય થઈ ગયા, ને એને શ્રીકૃષ્ણને શું કીધું, મારો મહારાજ માનકી ઉપર આવશે, તમે પધાર્યા, મને દર્શન દીધા મારા મોટા ભાગ, તમે મહારાજને બહુ વાલા છો, મહારાજે તમારો બહુ ઉલ્લેખ કર્યો છે કે શ્રીકૃષ્ણ અવતાર અમને બહુ વાલો છે, તમારામાં અવતાર અવતારી એવો ભેદ જણાતો નથી, આવું અમારા મહારાજે કીધું જ, પણ હું તો મહારાજ અરે અક્ષરધામમાં જવાનો, માનકી ઉપર મારા મહારાજ આવશે મને વિશ્વાસ છે, શરીરની પીડા ગમે એટલી થાય ભોગવી લઈશ, પણ અહીંથી છૂટો થઉં એટલે એક મારા મહારાજ સાથે અક્ષરધામમાં જઈશ. એની એ નિષ્ઠા જોઈને શ્રીજી મહારાજ પ્રગટ થાય છે, અને શ્રીજી મહારાજની આંખમાંથી આંસુડા જાય છે, શું તને મારા સ્વરૂપની નિષ્ઠા છે. એક મતિ એને કહેવાય, એક મતિ એને કહેવાય. 17 જગ્યાએ માથું ઘસી નાખે, માથું નમાવવું એ ગુનો નથી, પણ માથું ગમેને હોપી દેવું એ તો ગુનો જ છે. માથું નમાવે ને કોઈ, કોઈ સ્ત્રી છે એ પોતાના પતિને વંદન કરે તો પોતાના ઘરની અંદર પોતાના સસરા હોય, વડીલો હોય, બીજા તેને વંદન તો કરે ને, માથું નમાવવું એનો વાંધો નથી, પણ માથું કોઈને હોપી દે તો લો ધણી પછી છોડ દે કે ઓહો આને માથું કોઈ બીજાને હોપી દીધું. એમ આપણું માથું એક શ્રીજી મહારાજને સોંપેલું હોવું જોઈએ. માથું નમાવાનું શ્રીજી મહારાજની આજ્ઞાથી તમામને છે, તમામને માથું નમાવવું, તમામની પૂજા, તમામના ગુણ ગાવામાં કંઈ વાંધો નથી, ગુણ પ્રસંગોપાત જે તાંય ગવાતા હોય ગાવા જોઈએ, પણ જ્યારે માથું સોંપવાની વાત આવે, જ્યારે આની અંદર સિંદૂર પૂરવાની વાત આવે, ત્યારે તો સ્વામિનારાયણનો થાય, સ્વામિનારાયણ, સ્વામિનારાયણની અંદર જ આપણી વૃત્તિ હોય, સ્વામિનારાયણ જ આપણા ધણી હોય. મારે માથે ધણી છો તમે એ કરે વર્યા, મેં તો વન માળી. બ્રહ્માનંદ સ્વામી કે એક જ ધણી, બીજો કોઈ ધણી નહીં. આવી શ્રીજી મહારાજની સર્વોપરી ઉપાસના જેના જીવમાં હોય એનું કાળકર્મ માયા ભૂંડું નથી કરી શકતા, પણ એ ઉપાસના આવવાનું કારણ ભગવાનના મોટા સાધુ છે, બીજું કોઈ નથી. એને સેવવાથી થાય છે, એના, એને ખાલી મળવાથી નથી થતું, એના ભેગા રહેવાથી નથી થતું, એને સેવવાથી થાય છે. કેટલાક લોકો ભગવાન થઈ બેસે છે, પણ મને તેવા ભગવાનની સદા અરુચિ છે, ભલે ને તેઓ બીજી કોઈ મોટી માયાને દેખાડે, ગમે એવી માયા દેખાડે, પણ મને તમારા થકી તમારા જેવી દેશી કાઢવાવાળા હોય એવા બધાનો અભાવ છે, મારી મતિ તો તમારામાં સ્થિર છે. આવી અહીંયા આગળ હાકેમ સાહેબે મહારાજની બહુ સારી સ્તુતિ કરી છે, હજુ આગળ કહે છે, આપણે વાંચી લઈએ. આપના જેવી મૂર્તિ દેખાડે, આપના જેવી જ બોલચાલ જણાવે, ને હાવભાવ પણ આપના જેવા જ ભલે બતાવે, પણ મને તેનો સદા અભાવ રહે. આપણા સિવાય અન્ય કોઈ ભગવાન છે એમ આપ શ્રીમુખથી કહો તો પણ મારી મતિ ફરે નહીં, અને આપના સ્વરૂપમાં મારી મતિ સદા એક સરખી રહો એવી કૃપા રાખજો. તમે ડગાવા ઈચ્છો ને તોય મારી મતિ ના ફરે તમારા સ્વરૂપમાંથી, આવું કરજો. આ સદગુરુ મુક્તાનંદ સ્વામી ભાઈ રામદાસજી બંને સંત સદા ત્રિકાળદર્શી છે, ભૂત ભવિષ્ય અને વર્તમાનને કહી શકે છે. આ હાકેમને શ્રીજી મહારાજનો આટલો મહિમા ક્યારે સમજાયો છે? એને આ સાધુનો મહિમા છે. એ કહે છે કે આ તમારા બંને સાધુ રામદાસજી અને મુક્તાનંદ સ્વામી ત્રિકાળદર્શી છે. બોલો, મુક્તાનંદ સ્વામીએ તો કોઈ પરચાઓ પૂર્યા જ નથી, પણ હાકેમને જ્ઞાન છે. સાધુના સમાગમથી આ બધું હાકેમને થયું છે. એને એકલો ભગવાનનો મહિમા નથી, ભગવાનનો મહિમા જેવો ગાયો તરત મહારાજની સામે મહારાજને કહે છે કે આ તમારા સાધુઓ ત્રિકાળદર્શી છે, ભૂત ભવિષ્ય અને વર્તમાનને કહી શકે છે. તો ભગવાનને એવું થયું, એ તો હવે મારાથી કહે છે, એમાં વરી મારી સામે વરી એના ગુણ ક્યાં ગાશો, એવું થયું? ઉપરથી મહારાજ રાજી થયા, રાજી થયા. તો આજ અખ્તરડાએ એવું કહે કે ભગવાનનું જ ગવાય, કોઈ મોટા સાધુનું ના ગવાય, એવો જે અખ્તરડાયો હોય વચનામૃતના શબ્દ પ્રમાણે, એને કેવી સમજણ કહેવાય? શ્રીજી મહારાજ મનુષ્ય આકારે હાજર છે, એ પોતે બેઠા છે, એની સામે ઓલો હાકેમ કહે છે કે આ ત્રિકાળદર્શી છે. હવે ત્રિકાળદર્શી મુક્તાનંદ સ્વામી અને રામદાસજી સ્વામી હતા,
तो स्वामी में सामर्थ्य आयु क्या थी? महाराज पास। महाराज जो स्विच बंद कर दे तो गम्मे एवा बढ़िया हो, आज गोपालन स्वामी बढ़िया, पण श्रीजी महाराज स्विच बंद कर दे तो श्रीजी महाराजे एक वस्तु गोपालन स्वामी कीधु, जे थयु ए श्रीजीनी सामर्थ्य। एवा मोटा तो एवं ज कहे छे ने, ए मोटाने कहीं थोड़ू भगवान थई जवुं, कोई मोटा पुरुषोने भगवान थवुं नथी, कोई मोटा पुरुष भगवान क्यारेय थया नथी, पण मोटा पुरुष में भगवान रह्या छे ए वात तो बहु सनातन सत्य छे। पूर्वे साची हती, वर्तमान में साची छे, भविष्य में साची रहेशे, ए सिद्धांत उपर ज अनंत मुमुक्षुना कल्याण छे। मोटा पुरुष में भगवान रह्या छे, ए भगवान नथी पण एमां भगवान रह्या छे, एमां भगवान रह्या छे एटले भगवान जेवुं कार्य करे छे। लोखंड में अग्नि रहे छे त्यारे लोखंड में अग्नि रह्यो छे, लोखंड पोते दाहक नथी पण अग्नि एमां रह्यो छे, एटले जेवुं अग्नि काम करे एज काम ए लोखंड करे छे। एवी रीते मोटा पुरुष में भगवान रह्या छे एटले भगवान जेवुं कार्य करे छे एवुं कार्य ए करे छे। सीधो हिसाब छे तो ए केटलाक अखतरडा एना माइंड में नथी उतरतुं, एना भाग फूट्या कहेवाय, भाग फूटेला छे। महाराजे प्रथमना 68 में कीधुं, अष्ट प्रकारनी प्रतिमा मारा संत में अखंड रह्यो छुं, नथी मनातुं, भाग फूट्या जानवा, भाग फूट्या। मनुष्य देह मळ्यो पण आ वात ना समजाय ने तो क्यारे सेवाय नहीं, सेवाया विना एकमती रहे नहीं भगवान में। आपना सिवाय अन्य कोई भगवान छे एम आप श्रीमुखथी कहो तो पण न मने। साधुना वखान कर्या पाछो ए हा केम शू के छे सांभळो। आपना संत मंडळ में संतदास पण तेवा ज भूत भविष्य ने वर्तमान नी वात कही शके छे। संतदासजी स्वामी ए पण एवा समर्थ छे। स्वरूपानंद स्वामी ने व्यापकानंद स्वामी पण साक्षात ईश्वरना जेवा संत छे एम हूँ समझू छू। हा केम के ते संतो मां पण आपनो ज सामर्थ्य छे। जोयु साधुनो महिमा कीधो, आवा मोटा साधु छे एम कीधु, पण हाकेम पासे विवेक केवो छे? बधु सामर्थ्य कोनू छे? महाराज तमारू छे। महाराजना सामर्थ्य ने महाराजना प्रतापे करीने महाराज थकी मोटा पुरुषना गुण गम्मे एटला गाई शकाय छे। कोना गवाय छे? खरेखर महाराजना ज गवाय छे। पण अर्धी बुद्धिनो पामर जीव, मती थोड़ी, अल्प बुद्धि, ए ऊंधी, एने काई समझाय नहीं। समना स्वरूपानंद स्वामी गुण अहीं आगळ गावाना शुरू थया होय, थाके में गाया होय तो एमां बैठेला पांच समझे, लो आने तो स्वरूपानंद स्वामीनुं चालू कर्युं, आ श्रीजी महाराज तारो बाप सामे बैठो छे एनुं गाने। पण ए खरेखर गाय छे कोनो? महाराजनुं ज गाय छे। स्वरूपानंद स्वामी केटलो मोटो महिमा वधे, श्रीजी महाराज नो एकलो गाव, श्रीजी महाराज आवा छे आवा छे आवा छे, बराबर। पण श्रीजी महाराज थकी गोपाळानंद स्वामी आवा छे, स्वरूपानंद स्वामी आवा छे, मुक्तानंद स्वामी आवा छे, संतदासजी आवा छे, व्यापकानंद स्वामी आवा छे, निष्कुळानंद स्वामी आवा छे, गुणादितानंद स्वामी आवा छे, श्रीजी महाराज थकी आटला बधा आवा छे तो श्रीजी महाराज केवा? तो महाराज नी मोटो हामा वधारे समजाय? સાંતોનો મહિમા ગાયો, ભક્તોનો મહિમા ગાયો, પર્વતભાઈ આવા, દાદા ખાચર આવા, શ્રીજી મહારાજ કેવા, એમ મહારાજનો મહિમા સમજાય? માટે આપણી બુદ્ધિને એટલી બધી શુદ્ધ અને વિશુદ્ધ આ કથા વાર્તાઓ દ્વારા કરવી કે મોક્ષનો માર્ગ આપણી માટે, બીજા માટે ઠીક, પણ આપણી માટે ક્યારેય આપણો કલ્યાણનો માર્ગ ક્યારેય સુકાય નહીં। સનાતન સિદ્ધાંતોને આપણે બરાબર વરેલા હોય, સનાતન સિદ્ધાંતો ઉપર આપણે ઊભેલા હોય, ક્યારેય આપણું માથું એમાં ડગે નહીં। હું સમજો છું કે આ સંતોમાં પણ આપનું જ સામર્થ્ય છે। યોગ્ય સુપાત્રને આપ સામર્થ્ય આપો છો, આપ ભૂલથી પણ ક્યારેય કુપાત્રને સામર્થ્ય આપતા નથી। તમે જેને આપો છો ને પાત્ર એવું છે એટલે એને સામર્થ્ય આપો છો, છતાં પણ જે અતિશય કુપાત્ર જીવો છે તે આપની દેશી કાઢીને ચાલે છે। જેને આપનો ભય છોડી દીધો છે પછી તે તો શું ઉત્પાત ન કરે? આપની ઓથ લઈને કોઈ જીવોની હિંસા કરતો હોય તો તે કોઈના ઓળખ્યામાં આવતો નથી, અને જે અત્યંત કુપાત્ર જીવ હોય તે તો પોતાનું વર્તન સૌથી અધિક દેખાડે છે। હોય કુપાત્ર પણ પોતાને સૌથી અધિક દેખાડે। અંતર્યામી પરમાત્મા સિવાય બીજો કોઈ મનુષ્ય ક્યારેય તે કુપાત્રની માયાને કળી શકતો નથી। કુપાત્રની માયાને કળવી બહુ અઘરી છે, એટલી અઘરી છે કે ના પૂછો વાત। તે મનુષ્ય જ્યારે પોતાની માયા કરે છે ત્યારે તેમાં તત્કાળ કોણ મોહ ના પામે? તત્કાળ તો મોહ પામી જ જાય કુપાત્રની માયામાં, પણ અંતે જાતા માથું ભટકાડીને પાછો જ્યાં સુપાત્ર હોય ને ત્યાં આવી જાય એ નસીબવાળો, અને કુપાત્રની માયામાં ફસાઈને ખલાસ થઈ ગયો એના ભાગ ફૂટ્યા।
જ્યારે સરસ્વતીએ માયા રચી ત્યારે ઈશ્વર ગણાતા બ્રહ્મા પણ મોહથી આંધળા થઈ ગયા. બ્રહ્મા તો વેદમૂર્તિ કહેવાય, તેમના સમાન કોઈ સમર્થ નથી, છતાં પણ તેમ થયું. ત્યારે શ્રીહરિએ કહ્યું, કોઈ પણ જાતનો અહંકાર રાખવો નહીં. હવે મહારાજ બોલ્યા, સત્સંગી થયા તેને હજી એક દિવસ થયો હોય, મુખથી સ્વામિનારાયણ જે બોલતો હોય એવા ભક્તના મન કર્મ અને વચને પરમ આનંદથી દાસ થઈને રહેવું. એક જ વાર સ્વામિનારાયણ મુખથી બોલતો હોય, એક જ દિવસ થયો હોય કે આ સત્સંગી કેટલા દિવસથી થયો, એક દિવસથી, એવા હરિભગતના પણ મન કર્મણે વચને પરમ આનંદથી દાસ થઈને રહેવું. આટલો મોટો મહિમા ભગવાનના ભક્તનો મહારાજ કહે છે. ઉપરથી કાંઈક જુદું વર્તન ને અંદરથી કાંઈક જુદું વર્તન, એમ જે ન વર્તે તે તો ઘણા સમર્થ હોય છે. જેમ વધારે સામર્થ્ય હોય તેમ વધારે ગરીબ થઈને રહેવું. જેટલી સામર્થ્ય વધારે એટલી ગરીબાઈ વધારે રાખવી. કોઈ કડવું વેન કહે તો પણ યુક્તિએ કરીને તેને પીડવા નહીં. આકાશની જેમ દેહથી નિર્લેપ વર્તવું. આ બધી વાતો છે અને કાલ આપણે જ્યારે કથા કરશું ત્યારે થોડી લઈ લઈશું. કોઈની ઉપર દાવપેચ રાખે નહીં, સ્વયં મિત્ર થઈને વર્તે ને જેમ જેમ શુભગુણ આવે તેમ તેમ અમાપ નિર્માણી વર્તે. આવા ભક્તને સત્સંગ કરતાં કરતાં ક્યારેય કોઈ જાતનું વિઘ્ન આવતું નથી. કદાચ કોઈ આવીને અપમાન કરે તો પણ એનો મિત્ર કરતાં પણ વધારે ગુણ ગ્રહણ કરે. જે અંતર્યામી મળ્યા છે તેના ઉપર જ ધ્યાન વૃત્તિ રાખે તે અંતર્યામી પ્રગટ પ્રભુ અત્યારે સાક્ષી રૂપે સર્વમાં રહીને તલતલ જેટલું જાણે છે. આવી મહારાજે જે વાત કરી છે, મહારાજની વાતને આપણે કાલે જ્યારે બીજો આગલો તરંગ વાંચીશું ત્યારે આ પાછલી વાત છે, બહુ અગત્યની વાત છે અને આપણે થોડી સમજીશું. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચંદ્ર સાગરના સપ્તમપુરમાં શ્રી હરિસિદ્ધપુરમાં 5 દિવસ રહ્યા, સંતોને જમાડ્યા અને પદરામણીએ ફર્યા, એ નામે 45મો તરંગ સમાપ્ત થયો. ઘનશ્યામ.